જય સ્વામિનારાયણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું શિયાળા માટે ખૂબ જ ગુણકારી અને એનર્જીફુલ ડ્રિંક। આ ડ્રિંક ઘરમાં નાનાથી લઈ અને મોટાને બધાને ખૂબ જ પસંદ આવશે। તો ચાલો જોઈ લઈએ આ ડ્રિંક કઈ રીતે બને છે। રોજ આવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી દરેક નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે। આપણે પહેલાં ડ્રિંક બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ। તો ઇન્ગ્રેડિયન્ટ્સમાં મેં અહીંયા 10 થી 15 કળી ખજૂરની લીધી છે અને તેના બી કાઢી અને 4 થી 5 કલાક માટે દૂધમાં પલાળીને લીધી છે। અને ફ્રેન્ડ્સ, જો તમારે પાણીમાં પલાળવું હોય તો પણ પલાળી શકો છો। અને સાથે જ મેં 4 થી 5 કલાક પલાળીને બદામ લીધી છે, તે 10 થી 12 નંગ છે। અને 1 ચમચી મગજતરીના બીને 1 કલાક પાણીમાં પલાળીને લીધા છે। અને સાથે 1 ચમચી ખસખસના બીને 1 કલાક માટે પલાળીને લીધા છે। અને સાથે જ મેં એલચી અને જાયફળનો પાવડર લીધો છે અને 1 નાનો ટુકડો તજનો લીધો છે। તે એલચીને મેં આ રીતે વાટીને લીધી છે। અને મેં અહીંયા 500 ml ઘરનું ફૂલ ફેટ દૂધ લીધું છે। જો ફ્રેન્ડ્સ તમારે ઘરનું દૂધ ના લેવું હોય અને પેકેટનું દૂધ લેવું હોય તો પણ લઈ શકો છો। તો અહીંયા આપણે બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર છે અને હવે આપણે દૂધને ઉકાળવા માટે જાડા તળિયાવાળા વાસણમાં એડ કરી દઈએ। તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારે દૂધને ગરમ કરવા માટે જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું, જેથી દૂધ તળિયે ચોંટી ના જાય અને બળી ના જાય। તો અહીંયા આપણે દૂધને એકદમ ધીમા ગેસ ઉપર ગરમ થવા રાખી દઈશું। તો દૂધ આપણું ધીમે ધીમે ગરમ થાય છે તો પહેલાં આપણે તેમાં તજનો ટુકડો એડ કરી દઈએ। તજનો ટુકડો પહેલાં એડ કરવાથી તજની ફ્લેવર એકદમ સરસ દૂધમાં ભળી જશે। તો અહીંયા દૂધ આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે ખજૂર બદામની પેસ્ટ બનાવી લઈએ। તો મેં અહીંયા ખજૂરને દૂધ સાથે જ લીધો છે। અને ફ્રેન્ડ્સ, જો તમે પાણીમાં ખજૂર પલાળેલો હોય તો પાણીને કાઢી લેવું અને પછી એડ કરવો। અને સાથે જ મેં બદામના આ રીતે પલાળી હતી એટલે તેના છોતરા પણ કાઢી લીધા છે, તે એડ કરીશું। અને હવે ખસખસના બીને મેં પાણી સાથે જ લીધા છે, તે એડ કરીશું। અને મગજતરીને આ રીતે પાણી કાઢી અને મગજતરીના બી પણ લઈ લઈશું। તો આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે મિક્સર બાઉલમાં એકદમ સરસ ઢાંકણ ઢાંકી અને પેસ્ટ બનાવી લેવાની છે। જો ફ્રેન્ડ્સ, આ જગ્યાએ તમારે દૂધ નાખવાની જરૂર પડે તો દૂધ પણ એડ કરી દેવાનું। તો અહીંયા એકદમ સરસ આપણું દૂધ બોઇલ થઈ ગયું છે અને એક ઉભરો આવી પણ ગયો છે। તો હવે તેમાં આપણે જે એલચીનો જાયફળનો પાવડર બનાવીને રાખ્યો તો તે એડ કરી દઈશું। તો અહીંયા આપણે એલચી જાયફળનો પાવડર પણ એડ કરી દીધો છે અને સાથે જે આપણે હમણાં પેસ્ટ બનાવી તે પણ એડ કરી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી લઈશું દૂધને। તો આ રીતે મેં ધીમે ધીમે બધી જ પેસ્ટ એડ કરી દીધી છે અને એકદમ સરસ આપણે દૂધને મિક્સ કરી લેવાનું છે। તો અહીંયા આપણે ફ્રેન્ડ્સ, દૂધ મિક્સ થઈ ગયું છે। આ ડ્રિંકને આપણે એકદમ ધીમા ગેસ ઉપર ઉકાળવાનું છે। તો મિક્સ બધું થઈ ગયું છે એકદમ સરસ। તો હવે તેમાં આપણે ચપટી હળદર પાવડર ઉમેરીશું અને એકદમ સરસ મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આ દૂધમાં આપણે બધા જ હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ કર્યો છે, એટલે આ દૂધ એકદમ સરસ હેલ્ધી તો છે જ, સાથે શરીરને તાજગી પણ આપે છે અને આંખની રોશની અને મગજ શક્તિને પણ વધારે છે। તો આ દૂધ તમે રોજ સવારે નાનાથી લઈને મોટાને આપશો તો બધાને ખૂબ પસંદ આવશે। તો તમે જોઈ શકો છો અહીંયા આપણું દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે। અને ફ્રેન્ડ્સ, આ દૂધમાં મેં સાકર, ખાંડ કે ગોળનો ઉપયોગ નથી કર્યો। જો ફ્રેન્ડ્સ, તમને વધારે ગળપડ પસંદ હોય તો 1 ચમચી સાકરનો ભૂકો પણ એડ કરી શકો છો। આટલા ઇન્ગ્રેડિયન્ટ્સના માપથી આપણે 4 થી 5 વ્યક્તિને આ ડ્રિંક સર્વ કરી શકીએ છીએ। અને હવે ડ્રિંક એકદમ સરસ બની ગયું છે। તો સર્વ કરતાં પહેલાં આપણે તજનો ટુકડો બહાર કાઢી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ ડ્રિંકને સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું એનર્જી ડ્રિંક બનીને તૈયાર છે। તો હવે સર્વ કરી લઈએ। તો આ રેસિપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો અને આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો।